નમસ્કાર, હું આદર્શ છું. વેલકમ ટુ આદર્શ એજ્યુકેશન સોસાયટી. હેલો કિડ્સ, હાવ આર યુ? સ્ટાન્ડર્ડ યુકેજી. ટુડે વી આર ગોઈંગ ટુ લર્ન સબ્જેક્ટ ગુજરાતી. હેલો કિડ્સ, હાવ આર યુ? આપણે શું શીખવાની પહેલાં મૂળાક્ષરો, કને રસવાળું, કને દીર્ઘવાળું, કને એક માત્ર, કને બે માત્ર, કને કાનો માત્ર, કને કના બે માત્ર, કને માથે મીંડું. હવે કેના મૂળાક્ષરો શીખવાના છે? કને બે આગળ મીંડા કહોના. તો કેવી રીતે કરવાનું? આમ, કને બે આગળ મીંડા કહો, કને બે આગળ મીંડા ખહ, કને બે આગળ મીંડા ગહ, કને બે આગળ મીંડા ઘહ. એવી રીતે તમારે કથી જ્ઞ એક્શન સાથે બોલવાનું છે ને એક્શન પણ કરવાની છે, પછી બોલતું જવાનું છે અને લખતું જવાનું છે, એટલે તમને બધાને ઝડપથી લખતા અને વાંચતા આવડી જાય. તો તમારે આ રીતના જ એક્શન કરવાની છે, જે રીતના મેડમે તમને શીખડાવી છે. તો પહેલાં આપણે રિપીટ એક વખત કરી લઈ કથી ન સુધી. તો કેવી રીતે થાય? કને કાંઈ નહીં ક, કને કાનો કા, કને રસવાય કી, કને દીર્ઘય કી, કને રસવાવાળું કું, કને દીર્ઘાવાળું કું, કને એક માત્ર કે, કને બે માત્ર કે, કને કાનો માત્ર કહું, કને કના બે માત્ર કહું, કને માથે મીંડું કહ, કને બે આગળ મીંડા કહ. તો આપણી આ શું થઈ? કથી કહ સુધીની બાળકસરીની એક્શન થઈ. એવી રીતે કથી ન સુધી તમે એક્શન સાથે બોલજો અને એક્શન પણ કરજો, એટલે તમને બધાને આવડી જશે. તો અત્યારે આપણે કરવાનું છે કને કને બે આગળ મીંડા કહ. તો સ્ટાન્ડર્ડ યુકેજી પછી આવે છોડી દેવાની છે.
પછી અણો અણો ને ત્યાં લીધા અણો શોને ગયા લીધા શો ને શો પછી શું આવે ન ને બે આ લીધા ન તો આ શું થયા હતા મૂળાક્ષરો થયા કોને બે આગળ લીધા કહોથી નને બે આગળ લીધા ન તો આપણે એક વખત વાંચી જઈએ કહો ખહો ગહો કહો ચહો છહો જહો ઝહો તહો થહો ડહો ઢહો ણહો તહો થહો દહો ધહો નહો પહો ફહો ગહો ભહો મહો યહો રહો લહો વહો શહો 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 અડહો અડહો શહો નહો તો આ શું થઈ આપણા મૂળાક્ષરો થયા તો આપણે કોને કાંઈને કો કોને કાનો કા કને રસ્વઈ કી કને દીર્ઘઈ કી કને રસ્વાવાળું કુ કને દીર્ઘવાળું કુ કને એક માત્ર કે કને બે માત્ર કઈ કને કાનો માત્ર કહું કને કના બે માત્ર કહું કને માથે મીંડું કહું ને કને બે આગળ મીંડા કહો એના મૂળાક્ષરો શીખા એના શબ્દ શીખા અને એના વાક્ય શીખા એની જ તમે પ્રેક્ટિસ કરશો એટલે તમને ઝડપથી વાંચતા આવડી જશે કિડ્સ આપણે આજે શું શીખવાનું છે શબ્દ અને વાક્ય લખો આપણે શબ્દ લખતા શીખવાના છે એના પછી વાક્ય લખતા શીખવાના છે આ કેવી રીતે શબ્દ લખવાનો છે કેવી રીતે વાંચવાનું છે મારી સાથે તમારે કરવાનું છે પેલા કરવાનું કો નીચે આવી રીતે કરો ક્રુ કહેવાય શું કહેવાય ક્રુ બને ગાનો પા ક્રુ પા એના પછી લખવાનું છે તની નીચે આવશે એવી રીતે અને ધ્રો વચ્ચે ધ્રુ પડો તો એને જોડે તૃપ્તિ શું થયું તૃપ્તિ એના પછી જગ્યા છોડવાની ફરી પાછું લખવાનું ધ્વની નીચે એવી રીતે રૂપ જેવું કરવાનું ગૃ હી હણી ગૃ હી હણી થયું શું થયું ગૃ હી હણી પછી લખવાનું છે અને એનું આ હણી નીચે એવી રીતે જરૂર જેવું કરવાનું ગૃ તી આ કૃતિ શું વચ્ચાવો આ કૃતિ ફરી પાછી એક લીટી છોડી દેવાની એના પછી લીટીમાં પાછું શબ્દ લખવાના છે એના પછી શું આવશે રુ અને શું કહેવાય રુ પછી શી શું વચ્ચાવો રુ શી પછી બાજુમાં શું લખવાનું છે અ મ નીચે રુ ને ત અમૃત શું વચાવો અમૃત એના પછી શું લખવાનો અમૃત પછી ધ્રુ ધ્રુ ભણા શું થયું ધ્રુ ભણા કયો શબ્દ વચાવો ધ્રુ ભણા એના પછી વાંચવાનો ધ્રુ તી ય શું વાંચ્યું ધ્રુ તી ય એના પછી શું લખવાનું છે ફરી પાછો શબ્દ લખવાનો કયો શબ્દ આવશે મૂર્ગ શું આવ્યું મૂર્ગ પછી અહીંયા આવ્યું વૃક્ષ શું આવ્યું વૃક્ષ નીચે ર જેવું થયું વૃક્ષ એના પછી આવશે ડૃપ શું આવશે ડૃપ પછી શું લખવાનું કયો શબ્દ આવશે કયો આવશે કયો ચલો વૃક્ષા વૃક્ષ બાજુમાં વૃક્ષા આ શું થયા આપણા શબ્દ થયા એના પછી એક લીટી છોડીને શું લખવાનું છે વાક્ય લખવાનું છે તો લખવાનું વૃક્ષી શું લખ્યું વૃક્ષી પછી લખવાનું તો બ રે છે આ શું આ વાક્ય થયું ઋષિ ત કરે છે એના પછી લખવાનું છે એક લીટી છોડીને વૃક્ષ શું થયું વૃક્ષ એ લખવાનું ઉ ર ફ ર વૃક્ષ ઉપર ફળ શું આવશે વૃક્ષ ઉપર ફળ છે
છે, વૃક્ષ ઉપર ફળ છે. એના પછી પાછું લખવાનું તૃપ્તિ, શું લખ્યું? તૃપ્તિ શાળા, શું લખ્યું? શાળા જાયો છે, તૃપ્તિ શાળા જાય છે. એના પછી એક લીટી છોડી દેવાની, એના પછી પાછું આપણે લખવાનું છે. તો શું આવશે? ગૃહિણી, શું લખ્યું? ગૃહિણી. પછી શું લખવાનું? રસોઈ, રસોઈ. પછી લખવાનું કરે છે, ગૃહિણી રસોઈ કરે છે. તો આપણા શબ્દ થયા, આપણા વાક્ય થયા. આપણે એક વખત શબ્દ અને વાક્ય વાંચી દઈએ. કૃપા, તૃપ્તિ, ગૃહિણી, આ કૃતિ, ઋષિ, અમૃત, ધ્રુવણા, તૃતીય. એના પછી આવશે મૂર્ક, વૃક્ષ, નૃપ, વૃક્ષ. આ શું થયા? આપણા શબ્દ થયા. હવે આ શું છે? આપણા વાક્ય. ઋષિ ત કરે છે, વૃક્ષ ઉપર ફળ છે, તૃપ્તિ શાળા જાય છે, ગૃહિણી રસોઈ કરે છે. તો આ આપણા શબ્દ અને વાક્ય થયા. આ તમારે શબ્દ અને વાક્ય વાંચવાના છે ને લખવાના છે. શબ્દ અને વાક્ય લખતા જાજો અને વાંચતા જાજો, એટલે તમને બધાને આવડી જાય. કૃપા, પછી શું છે? વૃક્ષ. એ રીતના તમને શબ્દ અને વાક્ય વાંચતા આવડી જશે. થેન્ક યુ ફોર જોઈનિંગ અસ.